તમે જ્યોતિષ વિશે ઘણા બધા વિડીયો જોયા હશે અને તમારી કુંડળીનું ફળકથન કાઢવાનું તમે ટ્રાય કરી હશે, પણ વિડીયો જોઈને તમે તમારું જીવન કેવું છે, તમારી કુંડળીના જે ગ્રહો હોય છે તે અલગ અલગ ભાવમાં બેઠા હોય છે, તે તમારી લાઈફને શું કહેવા માગે છે, તમારા જીવનની અંદર શું દુઃખ છે, તેનું કારણ કયો ગ્રહ છે, આ બધા સવાલોના જવાબ તમારી કુંડળીની અંદર હોય છે. અને તમે વિડીયો જોઈને આ સવાલના જવાબ ગોતતા હો છો, પણ તમને સવાલના જવાબ મળતા નથી. આ વિડીયોની અંદર તમારી કુંડળીની અંદર તમારા જે ભાવ હોય છે, 1થી લઈને 12 ભાવ સુધી તમારી કુંડળીની અંદર ભાવ હોય છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, 10મો, 11મો અને 12મો. આ 12 ભાવની અંદર 9 ગ્રહ હોય છે. તમારા જન્મ સમયે આ 9 ગ્રહ આકાશની અંદર જેવી રીતે હતા તે જ રીતે તમારી કુંડળીની અંદર સેટ થયેલા હોય છે. અને તમારી લાઈફ ઉપર આનો શું ઇમ્પેક્ટ આવે છે, તમે કયા વર્ષની અંદર શું પ્રગતિ કરો છો, શું તમને તકલીફ આવશે, આ બધી વસ્તુ તમારી કુંડળીની અંદર લખેલું જ હોય છે. બસ તમારા ગ્રહો કેવી રીતે તમને લાઈફમાં ઇમ્પેક્ટ પાડે છે, તમને શું ઇફેક્ટ આપે છે, એ જ તમારે જોવાનું હોય છે. તો એ જ તમારે શીખવાનું છે. આજે આપણે આ વિડીયોની અંદર સૂર્ય ગ્રહ ઉપર વાત કરશું કે તમારા કયા ભાવની અંદર સૂર્ય બેઠો છે, તો તે કેવી રીતે તમારી લાઈફમાં તમને ઇમ્પેક્ટ પાડે છે, સૂર્યગ્રહની ઇફેક્ટ તમારી લાઈફમાં સારી આવે છે કે ખરાબ આવશે, તે આપણે જોવાનું છે. આજે આપણે આખા વિડીયોમાં એ જ વાત કરશું કે પહેલા ભાવમાં સૂર્ય હોય તો તેની શું ઇફેક્ટ આવે, એવી રીતે 1થી લઈને 12 ભાવમાં સૂર્ય શું ઇફેક્ટ આપે છે, તે આપણે આજના વિડીયોમાં જોવાનું છે. તો તમે તમારી અત્યારે જ કુંડળી ખોલો અને તેની અંદર જુઓ કે સૂર્યગ્રહ કયા ભાવમાં બેઠેલો છે. એટલે આ વિડીયોની અંદર સૂર્યના 1થી 12 લઈને જે ભાવમાં બેઠો હશે તેની વાતો કરીશ. તેમાંથી એક તમને લાગુ પડતો હશે, કારણ કે તમારી કુંડળીની અંદર સૂર્ય ક્યાંક ને ક્યાંક બેઠો હશે, તે કેવી ઇફેક્ટ આપશે તે આજે આપણે વિડીયોમાં જોવાનું છે. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. પહેલા ભાવમાં જો સૂર્ય હોય તો તમારી લાઈફમાં શું ઇમ્પેક્ટ આવતો હોય છે. જો તમારા પહેલા ભાવની અંદર સૂર્ય હોય તો તમારું જે કપાળ હોય છે તે થોડુંક મોટું હોય છે. જો તમારા પહેલા ભાવની અંદર સૂર્ય હોય એટલે પહેલાં તો તમારે તમારી વાઈફ સાથે, તમારા છોકરા સાથે અને તમારા જે સગાવાલા હોય છે તેની સાથે તમારે ઓછું પડતું હોય છે. તમે તેના લીધે થોડાક ચિંતામાં હોવ છો. તેનું કારણ એમ છે કે જો પહેલા ભાવની અંદર સૂર્ય હોય તેવો માણસનો કોન્ફિડન્સ બહુ ઊંચો હોય છે. તેના કોન્ફિડન્સના લીધે તેની આજુબાજુના જે માણસો હોય છે તે તેના કોન્ફિડન્સને મેચઅપ નથી કરી શકતા. એટલે જે માણસને પહેલા ભાવની અંદર સૂર્ય હોય તેને તેના આજુબાજુના જે માણસો હોય છે તેની સાથે એટમોસ્ફિયર મેચ નથી થતું અને તેના લીધે તે ચિંતામાં પણ રહે છે. પહેલા ભાવમાં સૂર્ય હોય એટલે તેવા માણસની પ્રકૃતિ ગરમ હોય છે અને એસિડિટીની તકલીફ પણ હોઈ શકે છે. જેને પહેલા ભાવમાં સૂર્ય હોય તે એક ટાઈપના એક્સ્ટ્રોવર્ટ હોય છે. એટલે તેને બધી જગ્યાએ ફરવું બહુ ગમતું હોય છે. તે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા જ રહેતા હોય છે. પહેલા ભાવમાં સૂર્ય હોય છે તે વન ટાઈપ ઓફ સૂર્ય જેવો જ હોય છે. આ લોકો ગુસ્સાવાળા વધારે હોય છે. એટલે ઘણીવાર આવા માણસો તેની આજુબાજુવાળા સાથે ઝઘડો પણ કરતા હોય છે. બીજા ભાવમાં સૂર્ય હોય તેવા માણસો પહેલાં તો નસીબદાર ગણાતા હોય છે. તે લોકો જે કાર્ય કરતા હોય છે તેમાં તે ખૂબ મહેનત કરતા હોય છે. આવા માણસો જો કોઈ સારું કાર્ય કરતા હોય તો તેમાં પૈસા પણ ખૂબ ખર્ચ કરતા હોય છે, પણ તેની પત્નીના લીધે તેના સગાવાલા સાથે તેનો ઝઘડો પણ થઈ શકે છે. આનું તમારે ધ્યાન રાખવાનું હોય છે. આવા માણસોને શેરબજારની અંદર જેટલો લાભ થવો જોઈએ એટલો લાભ થતો નથી. બીજા ભાવની અંદર જો સૂર્ય હોય તેવા માણસો બહુ ભોળા હોય છે. તેની આજુબાજુવાળા તેને ભોળવી જાય છે અને ઘણીવાર તેનો લાભ પણ ઉપાડતા હોય છે. બીજા ભાવમાં સૂર્ય હોય તે લોકોને કાન કાં પછી આંખની બીમારી પણ થઈ શકે છે અને સરકારી કામ કરવામાં તે લોકોને બીક લાગતી હોય છે. ત્રીજા ભાવમાં સૂર્ય હોય તે સૂર્યનો ઇમ્પેક્ટ તમારી લાઈફ ઉપર એટલો મસ્ત પડતો હોય છે કે જો કોઈ બીજો ગ્રહ તેની ઇફેક્ટને નબળી ન પાડે તો આ ગ્રહ તમને બહુ આગળ લઈ જાય છે. ત્રીજા ભાવમાં જો સૂર્ય હોય તો તમને કસરત કરવી ગમતી હોય છે. જો ત્રીજા ભાવમાં સૂર્ય હોય તેવા માણસોની અંદર ફેમિલી ઇસ્યુ હોય છે તો તેને પોતા ઉપર ઓઢી લે છે, કારણ કે આ જે સૂર્ય છે તે આ લોકોની બોડીને તો મસ્ત બનાવે જ છે, કારણ કે આ લોકોને એક્સરસાઇઝ કરવી ગમે છે. સાથે સાથે આ લોકોને વિચારશીલ પણ બનાવતા હોય છે.
આ લોકો વિચારશીલ હોય છે, એટલે તે કવિ અને કાં તો ફિલોસોફર પણ બની શકે છે. ચોથે સૂર્ય હોય એટલે કે ચોથા ભાવની અંદર જો સૂર્ય હોય, તેવા માણસોનો જ્યાં જન્મ થયો હોય છે એનું જે વતન હોય છે ત્યાંથી તેને દૂર રહેવું પડતું હોય છે જો તેને સફળતા પ્રાપ્ત કરવી હોય તો. ચોથા ભાવની અંદર જો સૂર્ય હોય તો આવા માણસોને જો તેના ફેમિલીની અંદર ઝઘડો થાય કે પછી કોઈ બહારની વ્યક્તિ સાથે ઝઘડો થાય, આવા ઝઘડાની અંદર આવા માણસો હંમેશા હારી જતા હોય છે. તે લોકોને સફળતા મળતી નથી. તેના લીધે તે સતત ચિંતામાં હોય છે, તેનું મન ચંચળ હોય છે. પણ આવા માણસો હોય છે તે લોકો દેખાવડા હોય છે, એટલે જો તે પોતાના લુક્સનો યુઝ કરે તો તે સોશિયલ મીડિયાની અંદર પણ ફેમસ થઈ શકે છે. ચોથા ભાવની અંદર જો સૂર્ય હોય તે લોકોને વારસાગતની જે મિલકત હોય છે તે તેને વારસામાં મળતી નથી, અને તે લોકોને એસ્ટ્રોલોજીની જેમ ઘણા બધા વિજ્ઞાનોના જ્ઞાન હોય છે. પાંચમા ભાવની અંદર જો તમારી કુંડળીની અંદર સૂર્ય હોય છે તે લોકોનો નેચર થોડો ગુસ્સાવાળો હોય છે, અને તેની આજુબાજુના માણસોને તે પોતાના નેચરથી, તે પોતાના સ્વભાવથી તેની આજુબાજુના જે માણસો હોય છે તેને વશમાં લઈ શકે છે. તે લોકોને મેન્યુપ્યુલેટ કરીને પોતાનું કામ પણ કઢાવી શકે છે. પાંચમા ભાવમાં સૂર્ય હોય તે લોકો લાગણીશીલ પણ બહુ હોય છે. તેના લીધે તેના સગાવાલામાંથી જો કોઈકનું મૃત્યુ થઈ ગયું હોય છે તે તેને હંમેશા યાદ કરતા હોય છે. પાંચમા ભાવની અંદર સૂર્ય હોય તે માણસો પૈસા પણ બચાવતા હોય છે, અને આ લોકોને જો પરેજી ન રાખે તો પેટની તકલીફ પણ આવી શકે છે. તે લોકોને પેટની કોઈ બીમારી થઈ શકે છે. એટલે જો તમારે આને એવોઇડ કરવું હોય તો તમારે તમારી જે ફૂડ હેબિટ હોય છે તેને સાવ સીધી રાખવી, અને જંક ફૂડ ખાવાનું થોડુંક એવોઇડ કરવું. તો તમને પાંચમા ભાવનો સૂર્ય હશે તે તમને નેગેટિવ ઇફેક્ટ નહીં આપે, પણ તમને ખૂબ આગળ વધારશે. જે માણસોને તેની કુંડળીની અંદર છઠ્ઠા ભાવની અંદર સૂર્ય હોય છે તે લોકોને દુશ્મન નથી બનતા, અને જો તેને દુશ્મન બને છે તો આવા માણસો તેના દુશ્મનોને સાવ ઇઝીલી હરાવી દે છે, તેને કાંઈ વાંધો નથી આવતો હતો. આવા માણસોને તેના મામા અને નાના સાથે ભળતું નથી. એટલે ઇન શોર્ટ તમને કહું તો તે લોકોને તેના માતૃપક્ષ સાથે બહુ વધારે ભળતું નથી. જે માણસોને તેની કુંડળીની અંદર છઠ્ઠા ભાવની અંદર સૂર્ય હોય છે તે લોકોને જ્યાં કામ કરતા હોય ત્યાં જે આજુબાજુના માણસો હોય તેની સાથે ખૂબ ભળતું હોય છે, અને તેના જે મિત્ર હોય છે તેના ઉપર આવા માણસો ખૂબ ખર્ચ પણ કરતા હોય છે. છઠ્ઠા ભાવની અંદર સૂર્ય હોય તેના લીધે આવા માણસોને વધારે રોગ પણ નથી થતા, અને જો થાય છે તો તે ઇઝીલી રિકવર પણ થઈ જાય છે, તે સાવ ઇઝીલી સાજા થઈ જાય છે. જે માણસોને છઠ્ઠા ભાવની અંદર સૂર્ય હોય તે લોકોનું ભાગ્ય પણ બહુ સારું હોય છે, તેથી તેવા માણસો ખૂબ ભાગ્યશાળી હોય છે. જે માણસોને તેની કુંડળીની અંદર સાતમા ભાવની અંદર સૂર્ય હોય છે આવા માણસોને તેની પત્ની સાથે ભળતું નથી. આ લોકોનું શરીર થોડુંક નબળું હોય છે, તેના લીધે તેને કંઈક ને કંઈક નાની મોટી બીમારી હોય છે, અને આ બધા કારણના લીધે આ લોકોનું મન થોડુંક ચંચળ હોય છે, અને તે સતત ચિંતામાં રહેતા હોય છે. જે માણસોને સાતમા ભાવની અંદર સૂર્ય હોય છે તે લોકોએ ધંધો કરવો નહીં, કારણ કે આવા માણસોને તેના પાર્ટનર સાથે ભળતું નથી. જો શક્ય હોય તો તે લોકોએ નોકરી જ કરવી, પણ જો તેને ધંધો કરવો જ હોય તો તેને કોઈ સાથે પાર્ટનરશિપ કરવી નહીં, અને પોતાનો એકલાનો જ જે રોજગાર ધંધો હોય છે તે કરવાનો રહેશે. કારણ કે સાતમા ભાવમાં સૂર્ય હોય છે તે આ ઘરને થોડુંક બગાડી નાખે છે, એટલે જ તેને તેની પત્ની સાથે અને તેના જે બિઝનેસ પાર્ટનર હોય છે તેની સાથે ભળતું નથી, અને તે રોજગાર અને ધંધામાં થોડાક પાછળ પડે છે. જે માણસોને આઠમા ભાવમાં સૂર્ય હોય છે તે લોકો આખો દિવસ કામ જ કર્યા રાખે છે. સૂર્યની એનર્જીના લીધે તે લોકો આખો દિવસ કામ જ કર્યા રાખે છે. તે લોકોનું મન થોડુંક ચંચળ હોય છે, થોડાક ચિંતાવાળા હોય છે. આના લીધે તે લોકોનો પોતાના મન ઉપર કાબુ નથી રહેતું, અને ઘણીવાર તે પોતાના આજુબાજુના માણસો હોય છે તેની ઉપર ગુસ્સો પણ કરી જાય છે. જે માણસોને આઠમા ભાવમાં સૂર્ય હોય તે લોકો જો પ્રયત્ન કરે તો તેને વિદેશ યોગ પણ બનતો હોય છે. જો કોઈ પુરુષની કુંડળીની અંદર આઠમા ભાવમાં સૂર્ય હોય તો તેને મહિલા મિત્ર વધારે હોય છે, અને જો કોઈ સ્ત્રીને તેની કુંડળીમાં આઠમા ભાવમાં સૂર્ય હોય તો તેને પુરુષ મિત્ર વધારે હોય છે. આઠમા ભાવમાં સૂર્ય હોય તે વ્યક્તિ જો બેદરકારી અને આળસ કરે તો તે પૈસા પણ ઘણીવાર ભૂલી જાય છે, અને કાં પછી તેની સાથે ઘણીવાર સ્કેમ પણ થતા હોય છે. જે માણસોને નવમા ભાવમાં સૂર્ય હોય તે લોકો ખૂબ વિચારશીલ હોય છે, ખૂબ બુદ્ધિશાળી હોય છે. જો આ લોકો ધારે
તો તે જ્યોતિષશાસ્ત્ર પણ શીખી શકે છે, તે લોકો નેતા પણ બની શકે છે અને આ માણસો ભગવાનનું ધ્યાન અને સાધના પણ કરતા હોય છે. આવા માણસોને તેના નોકરો પાસેથી પણ ખૂબ સન્માન મળતું હોય છે અને તે લોકોને વાહનનું પણ સુખ ખૂબ મળતું હોય છે. 10મા ભાવમાં સૂર્ય હોય તે માણસોએ જો સરકારમાં કોઈ ઊંચો પદ જોતો હોય, IAS IPS જેવી જે નોકરી હોય છે, આ બધી એક્ઝામ પણ તે લોકો ઇઝીલી પાસ કરી લેતા હોય છે. આવા માણસો જો ધારે તો તેને બિઝનેસમાં ખૂબ આગળ વધી શકે છે અને આવા માણસોને તેના પિતા સાથે પણ ખૂબ ભળતું હોય છે અને તેની માતા આવા માણસોની ખૂબ ચિંતા કરતી હોય છે. જે માણસોને તેની કુંડળીમાં 11મા ભાવમાં સૂર્ય હોય છે તે માણસો જો સરકાર જે ઓર્ગેનાઇઝ કરતી હોય કોમ્પિટિશન, જેમ કે કોઈ કલાની કોમ્પિટિશન હોય કે પછી કોઈ સ્પોર્ટ્સની કોમ્પિટિશન હોય, આવી કોમ્પિટિશનની અંદર જો તે લોકો ભાગ લે તો તેમાં ઇઝીલી જીતી જતા હોય છે. કારણ કે 11મે સૂર્ય હોય છે તે માણસો જો સરકાર જે ઓર્ગેનાઇઝ કરતી હોય તે કોમ્પિટિશનમાં ભાગ લે તો તે લોકોને કાંઈ વાંધો નથી આવતો અને સાવ ઇઝીલી જીતી જતા હોય છે. આવા માણસો ખૂબ નસીબદાર હોય છે, ખૂબ પૈસાવાળા હોય છે, પણ જો તે તેની સંતાનને સમજે નહીં, તેની સાથે મેચ્યોરિટીથી કામ ન લે તો તે તેના સંતાનના હાથે જ દુઃખી થતા હોય છે. 11મા ભાવમાં સૂર્ય હોય તે માણસો જો તેની પરેજીમાં ધ્યાન ન રાખે તો તેને કોઈ પણ પેટની બીમારી પણ થઈ શકે છે. જે માણસોને 12મા ઘરમાં સૂર્ય હોય તે માણસોને તેના શરીરની અંદર ક્યાંક ને ક્યાંક દુખાવો થતો જ હોય છે. આમાં મેઇન તો તેને માથાની અંદર વધારે દુખાવો હોય છે અને તેના લીધે તે વધારે ચિંતા કરતા હોય છે. જે માણસોને 12મા ઘરમાં સૂર્ય હોય છે તે લોકોને વધારે મિત્રો નથી હોતા અને જો કોઈની સાથે તેને ઝઘડો થતો હોય છે તો તે ઝઘડામાં તે ઇઝીલી જીતી જતા હોય છે. 12મા ઘરમાં જેને સૂર્ય હોય જો તે ફોનનો ઓવરયુઝ કરી નાખે તો ઘણીવાર તેને આંખની કોઈ પણ બીમારી થઈ શકે છે અને કાં પછી તેને આંખમાં દુખાવો થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે તે જાણી લીધું કે તમારે કયા ભાવની અંદર સૂર્ય બેઠો હોય અને તમારી લાઈફ ઉપર તેનો શું ઇમ્પેક્ટ આવે છે. આ વિડીયોમાં જો સારો રિસ્પોન્સ આવશે અને બધા માણસોને લાભ મળશે તો આપણે બાકીના જે 8 ગ્રહો વધ્યા છે તેના વિશે પણ વાત કરશું અને તમારી કુંડળીમાં સૂર્ય કયા ભાવમાં બેઠો છે તે તમે કોમેન્ટમાં જરૂર કહેજો.